અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યો કે પેલા આવેલા? ના, સેકન્ડ ટાઈમ. ઓકે, તો એક્સપિરિયન્સ સારો રહ્યો? એક્સપિરિયન્સ સારો છે. ના, ખરેખર સારો છે. સૌથી વધારે શું મજા આવે છે? ઓલમોસ્ટ ઓલ ફૂડ બધું ટ્રાય કરી લીધું. ઓકે, ઘણી બધી સિટીમાં આમની ફ્રેન્ચાઇઝી છે. રાજકોટમાં બી છેલ્લા 3-4 મહિનાથી ઓપન થઈ ગઈ છે અને ધૂમ મચાવે છે. બપોરના ફક્ત 300 રૂપિયામાં લંચ કરાવે છે. 101 આઈટમ આપે છે. સ્ટાર્ટર્સથી લઈને લાસ્ટમાં આઈસ્ક્રીમ, ડેઝર્ટ બધું પ્રોવાઈડ કરે છે. આગલા જમાનામાં પેલા રાજા 56 ભોગ જમતા હતા. અત્યારે આપણે 101 ભોગ જમી છીએ. હા, એટલે આને મહારાજા મિલ્સ કહેવાય છે. યસ. સિટિંગ અમારું 280 નું સિટિંગ છે અને પાછળ અમારે વેઇટિંગ એરિયા બી છે કે તમે વેઇટિંગમાં શાંતિથી બેસી શકો અને નીચે કાર ફેસિલિટીઝ બી છે એટલે તમને ક્યાંય વાંધો નહીં આવે અને પ્રાઇમ લોકેશન છે. તમને વ્યૂ બી ઘણો સારો મળશે અહીંથી જવાનો. નાઇટમાં બહુ જ એન્જોય કરી શકશો તમે. બહુ સારું તમારે બ્લોગ ચલાવો છો. ઓલ ધ બેસ્ટ. બહુ મજા આવી રહી છે. શું નામ તમારું? મારું નામ કમલેશ દવે છે. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને આજનો વિડીયો છે પબ્લિક ડિમાન્ડ. ઘણા સમયથી મને કમેન્ટ આવતી હતી કે સાહેબ તમે ઓક્ટન પિઝાના રિવ્યૂ આપો. તો હું છું રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું તો આ માધાપર સર્કલ છે, ત્યાં આગળ આ બિલ્ડિંગ આવેલું છે. ક્રિસ્ટલ નેક્સસ કરીને આ બિલ્ડિંગ છે, એમાં સેકન્ડ ફ્લોર ઉપર ઓક્ટન પિઝા આવેલું છે. ઘણી બધી સિટીમાં આમની ફ્રેન્ચાઇઝી છે. રાજકોટમાં બી છેલ્લા 3-4 મહિનાથી ઓપન થઈ ગઈ છે અને ધૂમ મચાવે છે. બપોરના ફક્ત 300 રૂપિયામાં લંચ કરાવે છે. 101 આઈટમ આપે છે. સ્ટાર્ટર્સથી લઈને લાસ્ટમાં આઈસ્ક્રીમ, ડેઝર્ટ બધું પ્રોવાઈડ કરે છે. 3-4 પ્રકારના સૂપ છે અને મેઇન જે હાઇલાઇટ છે ને, ઘણી વાર મને ઘણા લોકો કમેન્ટ કરીને કહેતા હોય જૈન લોકો, એમના માટે ઘણા અહીંયા સેક્શન છે કે ભાઈ તમારે જૈન ફૂડ ખાવું હોય તો બી અહીંયા અવેલેબલ છે. બાકી રેગ્યુલર બી અવેલેબલ છે. સ્ટાર્ટર્સ છે ઘણી બધી પ્રકારના. ચાઇનીઝમાં ઘણી બધી વેરાયટી છે. તમે થાકી જશો એટલી બધી વેરાયટી છે. ફૂડ એક નંબર છે. અને હવે ઉપર જઈને આપણે આગળ તમને આખી ટૂર કરાવશું ઓક્ટન પિઝાની અને પછી ટેસ્ટ કરીને તમને જણાવશું. ચાલો શરૂ કરીએ. અને તમે જોઈ શકો છો પાછળ અત્યારે ઓલરેડી બેકગ્રાઉન્ડમાં જેટલા લોકો છે ને એ બધા ખાવા માટે જ અહીંયા આવેલા છે. અને મેઇન અહીંની હજી હાઇલાઇટ તમને કહું ને, જો આ કાર પાર્કિંગ અહીંયા વ્યવસ્થિત છે. ઉપર જાશો એટલે વેઇટિંગ એરિયા બી છે અને જમવાનું તો સારું છે જ. કેમ છો સાહેબ? બસ મજામાં. સાહેબ અહીંના ઓનર છે. સાહેબ તમારું નામ શું છે? દીપક ચનવાણી. દીપકભાઈ, હવે લંચમાં 300 રૂપિયા છે બરાબર ને? જી સર. ડિનરમાં કેટલા રૂપિયા છે? 350 રૂપિયા. ઓકે. અને એમાં બધું આવી ગયું ને અનલિમિટેડ? અનલિમિટેડ 101 આઈટમ જ રહેશે. આ અમારું મેનુ છે. ઓકે. એના માટે કઈ પ્રોસેસ આપણે બેલ્ટ ને એવું? જી સર, અહીંયા બિલિંગ કરાવીને બેલ્ટ બાંધીને તમારે અંદર જવાનું રહેશે. ઓકે. બેલ્ટ આપજો ને, બતાવજો. આ તમે પેમેન્ટ કરશો ને એટલે તમને અહીંયા બેલ્ટ બાંધી દેશે. મહારાજા મિલ્સનું. શું કહેવાય ને? મહારાજા મિલ્સ. મહારાજા મિલ્સ. આગલા જમાનામાં પેલા રાજા 56 ભોગ જમતા હતા. અત્યારે આપણે 101 ભોગ જમી છીએ. હા, એટલે આને મહારાજા મિલ્સ કહેવાય છે. યસ. હવે અંદર છે ને એક ખુશ્બુબેન છે, એ આપણને આખું ટૂર કરાવશે અંદરની. હે ને સાહેબ? થેન્ક યુ. ઓકે, થેન્ક યુ સર. આ બેન છે ખુશ્બુબેન અને ઓક્ટન પિઝાની ટૂર કરાવવાના છે આપણને. કેમ છો? મજામાં બેન? હા. સૌથી પહેલાં તો આ સિટિંગ કેવડું હશે? સિટિંગ અમારું 280 નું સિટિંગ છે અને પાછળ અમારે વેઇટિંગ એરિયા બી છે કે તમે વેઇટિંગમાં શાંતિથી બેસી શકો અને નીચે કાર ફેસિલિટીઝ બી છે એટલે તમને ક્યાંય વાંધો નહીં આવે અને પ્રાઇમ લોકેશન છે. તમને વ્યૂ બી ઘણો સારો મળશે અહીંથી જવાનો. નાઇટમાં બહુ જ એન્જોય કરી શકશો તમે. ફટાફટ છે ને બેન, મેનુ આપણું બહુ મોટું છે, ફટાફટ બતાવીએ. ચાટ છે. ચાટમાં તમને બધું સેલ્ફ સર્વિંગ કરવાનું રહેશે. પાણીપુરી ખાવી હોય તો પાણીપુરી ચાટ તમારે તમારી જાતે જ બનાવવાનું રહેશે અને બધી વેરાયટીઝ છે ત્યાં. ઓકે. એના પછી આગળ જતા સૂપનું કાઉન્ટર છે. 4 ટાઈપના સૂપ રહેશે કે ક્યારેક કોઈ જૈન આવતો તો બી તમને કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી, અવેલેબલ રહેશે. એના પછી આગળ બાર્બેક્યુમાં તમને મળશે પનીર, કોન અને ડિફરન્ટ ટાઈપના વેજીટેબલ્સ. તમને ડાયરેક્ટ ત્યારે જ ગરમ બાર્બેક્યુ કરવાનું રહેશે, લાઈવ છે. એના પછી છે આગળ પાઉંભાજી રહે છે, સાઉથ ઇન્ડિયન છે એટલે સાઉથ ઇન્ડિયનમાં તમને ઢોસા, ઉત્તપમ એવી રીતે મળશે. સાથે ચટણીઝ અવેલેબલ હશે. એવી તમને લાઈવ ત્યારે ગરમ જ બનાવીને આપશે અને સાથે પાઉંભાજી છે, છોલા કુલચા છે. ઓકે.
આગળ જતા ચાઇનીઝમાં વેરાયટીઝ રહેશે. સ્ટાર્ટિંગ તમને પાસ્તા હશે, પછી પાસ્તાની સાથે તમને મેગી અવેલેબલ રહેશે. એના પછી દાલ ફ્રાય, જીરા રાઈસ છે નોર્થ ઇન્ડિયનમાં, બે ટાઈપની પનીર બટર મસાલા છે, પહાડી પનીર છે. એના પછી તમને વેજ પુલાવ મળશે, સાથે દહીં ને એવું બધું બી અવેલેબલ છે, એટલે તમને એમાં બી બહુ સારી રીતે ટેસ્ટ આવશે જ. પછી આટલું નોર્થ ઇન્ડિયન પૈતા પછી ચાઇનીઝનું સેક્શન વળી પાછું આવે છે, જેમાં મંચુરિયન, પનીર ચીલી, ડ્રેગન પોટેટો એ બધું અવેલેબલ રહેશે. નૂડલ્સમાં બી છે, ચીલી ગાર્લિક નૂડલ્સ છે, મંચુરિયન નૂડલ્સ છે, શેઝવાન નૂડલ્સ છે અને ખકા નૂડલ્સ છે. ઓકે. એના પછી એક એડ ઓન થાય છે પીઝા સ્ટિક્સ. એ બી અહીંયાની મોસ્ટ ફેવરેટ અને બહુ ઝાઝી કન્ઝપ્શન વાળી પીઝા સ્ટિક્સ. ઓકે. એના પછી મંચીસ છે, જે નાના બાળકો બી ખાઈ શકે અને મોટા બી ખાઈ શકે. ફ્રેન્ચ ફ્રાઈઝ અને પોટેટો વેજીસ. સાથે સેન્ડવિચીસ બી છે, 2 થી 3 ટાઈપની સેન્ડવિચીસ હોય. બ્રેડ જામ સાથે એક સિમ્પલ હોય, એક માયોનીઝ વાળી ને એક વ્હાઈટ વેજીટેબલ્સ વાળી. સાથે તમને સોસીસ બી અવેલેબલ રહેશે, તો જેની સાથે મિક્સ કરીને તમારે ખાવું હોય તે બી પોસિબલ છે. પછી મોસ્ટ ફેવરેટ, બધાની મોસ્ટ ફેવરેટ અમારી છે પેસ્ટ્રીઝ. અહીંયા દરરોજ લાઈવ ડોમાંથી લાઈવ બેક કરીને લાઈવ પેસ્ટ્રીઝ બનાવવામાં આવે છે. ઇન હાઉસ જ બધું. એના પછી કોલ્ડ સલાડમાં રહેશે તમને, એમાં ફ્રેશ વેજીટેબલ્સ છે, વોટરમેલન છે, ડિફરન્ટ ટાઈપના પાસ્તાસ છે, અને સાથે ત્યાં બ્રેડ ચંક્સમાંથી બનાવેલા કોરિયનની મોસ્ટ ફેમસ ડિશ કિમચી બી અમારી અહીંયા અવેલેબલ છે. ઓકે. અને એમાંય કહી દઉં, આ 2 સેક્શન છે ને, એમાં જે ફર્સ્ટ સેક્શન છે ને એ જૈન માટે છે સ્પેશિયલ, અને આ રેગ્યુલર છે, હે ને? ઓકે. અને આ બધાય સાથે તમને મોકટેલ્સ બી અનલિમિટેડ મળશે. એમાં બી 2 ટાઈપના હોય છે અને વીકલી એ ચેન્જ થતા હોય છે. જે તમે ડિફરન્ટ કોલ્ડ ડ્રિંક્સમાંથી બનાવતા હોય તો એ બી તમને સ્પેશિયલ મળશે. ઓકે. અને પિઝા અને ગાર્લિક બ્રેડ એનું બીજું કિચન છે, તમે આવો એરિયા વિઝિટ કરો. ઓકે. હવે આપણે જઈ રહ્યા છીએ પિઝા અને ગાર્લિક બ્રેડની કિચન સાઈડ. અહીંયા લાઈવ ડો અમારે ડેઈલી બનતું હોય છે, એમાંથી જ પિઝા બનતા અને એ જ અમે કસ્ટમરને સર્વ કરતા હોય. બેઝિકલી 4 ટાઈપના પિઝા છે. માર્ગરીટા પિઝા હોય છે, થિન ક્રસ્ટ, એક વેજ કઢાઈ અને એક પનીરવાળું, પનીર પટાકા. એના પછી 3 ટાઈપની ગાર્લિક બ્રેડ હોય છે. એક સિમ્પલ ગાર્લિક બ્રેડ વિથ નો ટોપિંગ્સ, એક હોય છે ટોપિંગ્સવાળી, અને અહીંયાની એક ફેવરેટ બધાની માયોનીઝવાળી ઇટાલિયન બ્રુશેટા. એ તમને બીજા કોઈ બી અનલિમિટેડ બીજા નહીં જોવા મળે, જે તમને અહીંયા મળશે. અને એની સાથે અહીંયા તમે એન્ટર થશો એટલે બધું જ અનલિમિટેડ. કોલ્ડ ડ્રિંક્સ અનલિમિટેડ, આઈસ્ક્રીમ્સ અનલિમિટેડ, પેસ્ટ્રીઝ અનલિમિટેડ, પિઝા બી અનલિમિટેડ, બધું જ અનલિમિટેડ. ઓકે. અને પિઝા તમને ટેબલ ઉપર સર્વ થશે, બાકી બધી તમારે સેલ્ફ સર્વિસ. ઓકે. તો હવે મને લાગી છે ભૂખ. પહેલાં આપણે 1-2 લોકોના રિવ્યૂ જાણીએ કે એમનો અનુભવ અહીંયા કેવો રહ્યો છે, અને પછી આગળ ટેસ્ટ કરીને તમને આગળ જણાવું. થેન્ક યુ. કેમ છો? મજામાં? શું નામ સાહેબ તમારું? સ્નેહલ જોશીપુરા. ક્યાંથી આવો છો? રાજકોટથી. રાજકોટના જ છો? ઓકે. અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યો કે પેલા આવેલા? ના, સેકન્ડ ટાઈમ. ઓકે. તો એક્સપિરિયન્સ સારો છે. ના, ખરેખર સારો છે. સૌથી વધારે શું મજા આવે છે? ઓલમોસ્ટ ઓલ ફૂડ બધું ટ્રાય કરી લીધું. ઓકે. ફેમિલી સાથે આવેલા? હા, અમારું આખું ગ્રુપ છે, મારા કઝિન્સ છે બધા. ઓકે. થેન્ક યુ. શું નામ બેન તમારું? કોનાલી જોશીપુરા. ઓકે. વાઇફ છો? અચ્છા. ઓકે. અનુભવ કેવો છે? બહુ સરસ. હે ને? ઓકે. અહીંયાનું ફૂડ પણ બહુ જ ફાઇન. થેન્ક યુ. સિટિંગ એ બહુ લાંબુ છે અને ઘણા બધા લોકો અત્યારે જમે છે. કેમ છો સાહેબ? મજામાં? બસ મજામાં. શું નામ સાહેબ તમારું? જીતેન્દ્ર મજીઠિયા. આની પહેલાં આવેલા છો? ના, ફર્સ્ટ ટાઈમ. કેવો રહ્યો અનુભવ? બહુ સારો. શું વધારે મજા આવી? પિઝા ને મજા આવી, બધી મિક્સ, બધું રાઈસ ને ઓલમોસ્ટ બધું મજા આવે છે, હે ને? થેન્ક યુ. બહુ સારું તમારે બ્લોગ ચલાવો છો. ઓલ ધ બેસ્ટ. થેન્ક બહુ યુ. મજા આવી રહી છે. શું નામ તમારું? મારું નામ કમલેશ દવે છે. ઓકે. યસ. ઓકે. તમારું નામ સાહેબ? ડૉક્ટર ભાસ્કર ભટ્ટ. યસ. ઓકે. થેન્ક યુ. થેન્ક યુ. હું તો મેજોરિટી મેઇન કોર્સ ઉપર જાજુ ફોકસ હોય જ મારું, પણ મારું કામ છે એટલે સ્ટાર્ટર્સથી લઈને છેલ્લે ડેઝર્ટ સુધી મેં તમને બતાવી દીધું છે. એક આ ટ્રાય જરૂરથી કરીશું, જે સૌથી વધારે સેલિંગ છે એમ કહેતા હતા. અનલિમિટેડ કોલ્ડ ડ્રિંક છે, મોકટેલ છે. ઘણી જગ્યાએ મોકટેલ્સ છે ને લિમિટેડ હોય, અહીંયા મોકટેલ્સ બી અનલિમિટેડ છે. પિઝા સ્ટિક છે, મેંદાની આઈટમ છે, એકદમ લાઈવ ગરમ ફ્રેશ હોય ને તો જોરદાર છે ખરેખર. ચીલી ફ્લેક્સની બધું ઉમેરેલું છે, ચટપટો ટેસ્ટ આવે છે, બહુ મસ્ત લાગે છે.
આ પનીર ચીલી ડ્રાય છે એ મસ્ત છે. રાઈસ છે ને જે મને સ્પાઇસી લાગતા હતા ને એ જ મેં લીધા છે. સરસ ટેસ્ટ છે. શેડ આખો એનો બ્રાઉનિશ છે. આઈ થિંક આમાં એના જે ઓલા કેચઅપ પડતા હોય ને એના લીધે આ શેડ આવેલો છે. पनीर एकदम सॉफ्ट है, टेस्ट बरोबर है. ये कौन सा पिज़्ज़ा है? मार्केट पनीर बटर का सेफ स्पेशल वेज का. ओके स्पीड में बोली गया भाई અહીંયાથી બધું અડધું ઉપરથી વયું ગયું મને. પણ પિઝા છે એક થીન ક્રસ્ટ છે. આગળ બેને કીધું હતું ને થોડુંક ડિટેલમાં કીધું હતું. વચ્ચે છે ને એકદમ ચીઝી લાગે છે. બેઝ બહુ મસ્ત છે. ત્યાં ખાસ ચોકવટ કરી દઉં. કોકવાર છે ને કોકને એમ લાગે કે ભાઈ અમે અહીંયા જમવા ગયા હતા તો અમુક વસ્તુઓ એમાં હતી નહીં. આટલા લોકોને જમાડતા હોય ને આટલી આઈટમ હોય ને એટલે એને રિફિલ કરવાનું હોય. તમારા માટે એ બહુ સારી વાત કહેવાય કે તમે ત્યાં ઊભા હોય ને તમારે ખાવું હોય ને ત્યાં રિફિલ ન થયું હોય તમે કહો ને એટલે તરત એ તાત્કાલિક ગરમ ગરમ લાઈવ બને અને તમે લાઈવ જમી શકો. આ લોકોનો ઉદ્દેશ્ય એ જ હોય કે ગરમ ગરમ થોડું થોડું બધું બનાવે એટલે ફ્રેશ રહે અને લોકોને ગરમ જમવા મળે. એટલે ખાસ આ વસ્તુની નોંધ લેવી કે એમ ન સમજવું ખાલી જાય એટલે તમારે તરત શેફને કહેવું એટલે રિફિલ થઈ જાય. એકદમ છે ને બેઝ એમનો સોફ્ટ છે. આ ચીઝવાળો લાગે છે. હવે આગળ હું જમવાની મજા માણું છું. આ વિડીયોને હું અહીંયા વિરામ આપું છું. બને એટલી કોશિશ કરી છે મેં બધું ફૂડ કવર કરવાની. બધું તો હું ટેસ્ટ કરીને તમને ન બતાવી શકું કેમ કે વિડીયો ઓલરેડી અત્યારે લેન્ધી થઈ ગયો છે. 100% આ જગ્યા હું રિકમેન્ડ કરીશ. અને લાસ્ટમાં ડેઝર્ટ છે, તમારે કાંઈ બી ખાવું પીવું, આઈસ્ક્રીમ છે, પેસ્ટ્રી છે. અને તમે જુઓ ને મેજોરિટી અહીંયા ફેમિલી જોડે જ બધા લોકો આવે છે અને બહુ નિરાતે ખાઈ પીને એન્જોય કરે છે. કેમ કે આ પ્રીમાઇસીસ બહુ મોટી છે એટલે એવું નથી કે તમારે ફટાફટ ખાઈને ફટાફટ ઊભા થાવ જલ્દી કરો એવું કાંઈ નથી. નિરાતે તમે આરામથી ખાઈ પીને એન્જોય કરી શકો છો. સાથે સાથે આ બ્યુટીફુલ વ્યૂનો આનંદ તમે માણી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો વધુમાં વધુ શેર કરી દેજો. વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.